દીવ સરકારી ક્વાર્ટર્સમાં બારીની છત અચાનક ઓટો રિક્ષા ઉપર પડતા ઓટો રિક્ષાને નુકસાન। દીવ સરકારી ક્વાર્ટર્સમાં મધરાતે 4 કલાકે શ્રી પ્રદીપભાઈ સોમા રાઠોડની માલિકીની ઓટો રિક્ષા નંબર GJ07AT2618 ઉપર બારીની છત અચાનક પડતા રિક્ષાને આશરે 15 થી 20 હજારનું નુકસાન પહોંચ્યું। આ સરકારી ક્વાર્ટર્સ ઘણા જૂના સમયથી બનેલા છે। બીજી વાર આવી કોઈ દુર્ઘટના ન બને તે માટે દીવ PWD દ્વારા અવારનવાર ચેકિંગ કરવું ખૂબ જ જરૂરી છે। આ ઘટના બાદ કાઉન્સિલરના પતિ સંદીપ જાદવ છત ક્વાર્ટર્સ અને ઓટો રિક્ષા જોવા ઘટના સ્થળે પહોંચ્યા। તૈયારીમાં જ છે સ્લેબ એમને એમ જ છે। આફ્ટર કમ્પ્લેન પણ નથી આવતા કરવા, એક વાર આવે કરી છોડીને ચાલ્યા જાય છે। અમે ઘણા સમયથી આ ક્વાર્ટર્સમાં રહીએ છીએ અને છેલ્લા આ ક્વાર્ટર્સ બહુ જૂના હોવાથી બધું પડે છે, એક પણ વસ્તુ સારી નથી, રહેવાલાયક નથી। એટલે અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબ અને PWD ડિપાર્ટમેન્ટથી કે તમે એકવાર જોવા તો આવો, અહીંયા રિસર્ચ કરો કે શું જરૂર છે અમને, અને બધું રિપેર થઈ જાય તો માણસને અલોટ કરો ક્વાર્ટર્સ। જેટલું નુકસાન થાય છે એની ભરપાઈ તો કરો તો અમે રહી શકીએ। અત્યારે રહેવા જેવી કન્ડિશન છે નહીં, એટલે અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને કે આના પર થોડું ધ્યાન આપે। થેન્ક યુ।